વેલકમ ટુ જીનિયસ ક્લાસીસ. જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો ધોરણ 10 સમાંતર શ્રેણી. આજે આપણી સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 3 ખબર હોય, અંતિમ પદ 150 ખબર હોય, સરવાળો 3825 ખબર હોય તો પદોની સંખ્યા શોધો અને તફાવત શોધો. એનો મતલબ શું કે કોવિડ-19 પ્રધાનમંત્રીના ખાતાની અંદર નક્કી કર્યું કે દરેક સ્કૂલમાંથી અમુક ફાળો પ્રધાનમંત્રીના ખાતામાં જવો જોઈએ. તો 10 ઈના બેચનો વારો છે હવે. તો 10 ઈના બેચના ટીચરે કીધું કે કાલે બધા વિદ્યાર્થીઓ થોડો ફાળો લઈ આવજો યથાશક્તિ પ્રમાણે. તો બધા વિદ્યાર્થીઓ ફાળો લઈ આવ્યા. એમાં પહેલો વિદ્યાર્થી 3 રૂપિયા લાવ્યો, બરાબર છે. અંતિમ વિદ્યાર્થી 150 રૂપિયા લાવ્યો, છેલ્લો વિદ્યાર્થી 150 લાવ્યો, પહેલો વિદ્યાર્થી 3 રૂપિયા લાવ્યો. અને બધા જ વિદ્યાર્થીઓનો કુલ સરવાળો કરતા 3825 થયો. પહેલા વિદ્યાર્થી 3 મૂક્યા, બીજા વિદ્યાર્થી અમુક મૂક્યા, ત્રીજા વિદ્યાર્થી અમુક મૂક્યા, ચોથા વિદ્યાર્થીઓ અમુક રૂપિયા મૂક્યા, પાંચમા વિદ્યાર્થી અમુક મૂક્યા, પરંતુ બધા વિદ્યાર્થીઓ સમાંતર શ્રેણીમાં રૂપિયા મૂક્યા છે. અને છેલ્લા વિદ્યાર્થીઓ 150 રૂપિયા મૂક્યા, પૈસા વાળો છે, છેલ્લે 150 રૂપિયા મૂક્યા. અને ટીચરે સરવાળો કરતા ટોટલ 3825 રૂપિયાનો કુલ હિસાબ થયો. તો એમ કહે છે કે આખા ક્લાસમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી, પદોની સંખ્યા એટલે આખા ક્લાસમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી, કેટલા વિદ્યાર્થીઓએ ફાળો આપ્યો તો કુલ સરવાળો 3825 થયો. તો તફાવત શોધો, એટલે બે વિદ્યાર્થીઓ વચ્ચે કેટલો ફાળાનો તફાવત છે તે શોધવાનો છે. ચલો મિત્રો, તો અહીંયા આપણને જે પહેલા ખબર કોણ છે, આ પ્રથમ પદ એટલે શું, a બરાબર 3. ચલો, અંતિમ પદ એટલે શું, an બરાબર 150. સરવાળો કેટલા પદનો સરવાળો નથી ખબર, એટલે કે શું, sn બરાબર 3825. ચલો, આટલી વસ્તુ ખબર છે. પદોની સંખ્યા શોધો એટલે કે n બરાબર શોધો અને d બરાબર શોધો, બરાબર છે. પ્રથમ પદ 3, અંતિમ પદ an બરાબર 150, સરવાળો 3825. કેટલા વિદ્યાર્થીનો સરવાળો કીધો નથી, એટલે કે sn બરાબર 3825. પદોની સંખ્યા n શોધો અને તફાવત d શોધો. ચાલો મિત્રો, તો અહીં આપણે કોનું પહેલા સૂત્ર મૂકીએ, an મૂકીએ. તો ચાલો, an બરાબર 150. ચાલો, a નું સૂત્ર શું, a પ્લસ n માઇનસ 1d બરાબર 150. a નું સૂત્ર મૂકીએ, a ને 150 મૂક્યા, a નું સૂત્ર a પ્લસ n માઇનસ 1d. એમાં ખબર કોણ છે, a બરાબર આપણને 3 ખબર છે. a બરાબર શું, 3 ખબર છે. તો a બરાબર 3 આપણે આ સમીકરણમાં મૂકી દઈએ. a બરાબર કેટલો, 3, n માઇનસ 1d બરાબર 150. બરાબર છે. બીજું આપણને નથી n ખબર, નથી d ખબર, બંને શોધવાના છે. ફક્ત ખબર કોણ એટલે એક મૂકવાનો. હવે આ 3 કા જાય પેલી સાઈડ, એટલે કે n માઇનસ 1d બરાબર 147. આવી ગયો 147. n માઇનસ 1d 150 માઇનસ 3 147. ચાલો, હવે 147 કિંમત આપણે sm માં મૂકશું એટલે દાખલો એકદમ ઈઝી થઈ જશે મિત્રો, બરાબર છે. ચાલો, હવે sn બરાબર કેટલો, 3825. ચાલો, sn શું થશે, n ના છેદમાં 2 2a પ્લસ n માઇનસ 1d બરાબર 3825. રેડી? સો sn બરાબર 3825. sn નું સૂત્ર n ના છેદમાં 2 2a પ્લસ n માઇનસ 1d બરાબર 3825. એની અંદર આપણને જે વસ્તુ ખબર છે તે પહેલા મૂકી દઈએ. ખબર કોણ છે, a ખબર છે. ખબર કોણ છે, a. અને n માઇનસ 1d ની કિંમત મૂકી દઈએ એટલે આપણને n મળશે. ચલો, n ના છેદમાં 2. ચલો, 2a, a કેટલો, 3, a કેટલો, 3, 3 દુ 6 પ્લસ n માઇનસ 1d ની કિંમત કેટલી છે, n માઇનસ 1 ની કિંમત કેટલી છે, 147. એટલે અહીંયા 147 મૂકીએ બરાબર 3825. રેડી? n ના છેદમાં 2 2a, a કેટલો, 3, 3 દુ 6, n માઇનસ 1 ની કિંમત આવી, n માઇનસ 1 ની 147 ને 3825. આપણે જે ગઈકાલે જે લેક્ચર જોયો એ જ લેક્ચર જેવું સેમ છે, મતલબમાં લખાણ છે અહીંયા. ને પેલામાં ડાયરેક્ટ આપેલું હતું, અહીંયા લખાણ છે બસ. n કે n ના છેદમાં 2 2a, a 3 દુ 6, n માઇનસ 1d 147. બરાબર. ચાલો, હવે આ બે કા જાય ઉપર એટલે n બરાબર 6, 147 કેટલા થાય, 153.
અને 3825 ગુણ્યા 2. 2 ભાગાકાર છે, પેલી છે ગુણાકારમાં. 3825 ગુણ્યા 2 અને 6 147 ને 6 કેટલું 153. હવે આગળ જાય નીચે એટલે n બરાબર આ બેનો ગુણાકાર 3825 એટલે 5 × 10 0 વળી ચડીએ 2 4 ને 1 5 અને 16 16 વળી ચડીએ 3 6 1 7 7650 છેદમાં કેટલા 153. 7650 ગુણ્યા 153. ચલો આ બેનો ગુણાકાર કેટલો 7650 153 કા જાય નીચે એટલે n બરાબર કેટલો આવે લગભગ 153 પંચ્યા કરીએ 5 × 15 5 વળી ચડીએ 5 × 25 ને 26 નો ચોગડો વળી ચડી 2 5 ને 2 7 આવી ગયો 765 આવી ગયો એટલે કેટલા આવ્યા 50. n બરાબર કેટલા આવ્યા 50. એનો મતલબ કે ક્લાસની અંદર 50 વિદ્યાર્થીઓ બેઠેલા છે. દરેક વિદ્યાર્થીઓને કીધું કે તમે પ્રધાનમંત્રીના ખાતામાં પૈસા જમા કરવા માટે પૈસા લઈ આવજો. પહેલો વિદ્યાર્થી 3 લાવ્યો એમ કરીને 50 વિદ્યાર્થી 3825 રૂપિયા ભેગા કર્યા. તો ચલો હવે બે વિદ્યાર્થીઓ વચ્ચેનો ગેપ કેટલો? તો હવે આપણે મિત્રો શોધીએ કોણ ડી શોધીએ. કોણ શોધીએ ડી. તો આ એની કિંમત આમાં મૂકી દઈએ તો ઈ મળી જાય. એકદમ ઈઝી છે દાખલો. અને પહેલા લેક્ચર જેવો જ છે. શું કે n-1d બરાબર 147. n-1d બરાબર 147. ચાલો હવે n કેટલો છે? n કેટલો છે 50 એટલે 50 માઈનસ 1 કેટલો 49. d બરાબર 147. 49 કા જાય નીચે એટલે d બરાબર 49 ટાળી 147 બરાબર. 147 ભાગ્યા 49 d બરાબર કેટલો 3. તો મિત્રો આ રીતે પ્રથમ પદ ખબર હોય, અંતિમ પદ ખબર હોય, સરવાળો ખબર હોય, તો પદોની સંખ્યા અને તફાવત શોધવાનો હોય તો આ રીતે પ્રથમ આપણે an બરાબર 150 પછી આપણે n-1d ની કિંમત 147 મળી. ત્યાર પછી Sn મૂક્યો, Sn નું સૂત્ર મૂક્યો, Sn નું સૂત્રમાં n-1d ની કિંમત મૂકી 147 એટલે એના પરથી આપણને n મળ્યો. અને an ની કિંમત આપણે n-1d 147 ની અંદર an ની કિંમત 50 માઈનસ 49 d 147 એટલે d બરાબર 3 આવ્યો. તો આ રીતે મિત્રો આપણે આ દાખલો ગણી શકીએ છીએ. બરાબર છે. તો મિત્રો હવે આના જેવો જ બીજો એક દાખલો આપું છું. બરાબર છે. સેમ છે. જરા રકમ બદલી કાઢું છું. સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 17 મિત્રો. જો આ દાખલો ભૂસી કાઢું છું. સેમ દાખલો થોડો ફરક છે. જરાક ફરક છે. જેથી કરીને મિત્રો એક લેક્ચરમાં બે દાખલા બનાવીએ તો તમને આઈડિયા આવે. નહીં તો પછી બેન મિત્રો કેટલા 40-50 લેક્ચર થઈ જાય એક જ ચેપ્ટરમાં. ચાલો પ્રથમ પદ કેટલું છે 17 છે. પ્રથમ પદ 17 છે. અંતિમ પદ 350 છે. અંતિમ પદ 350 છે. સરવાળો શોધવાનો છે. સરવાળો શોધવાનો છે. બરાબર. પદોની સંખ્યા શોધવાની છે અને તફાવત આપેલો છે કેટલો 9. તફાવત આપેલો છે કેટલો 9. બરાબર છે. તફાવત કેટલો આપેલો છે 9. ચાલો તો મિત્રો ગયા દાખલામાં શું હતું ને શું કાઢી નાખ્યું? ગયા દાખલામાં સરવાળો આપેલો હતો અને તફાવત શોધવાનો હતો. જ્યારે આ એક્ઝામ્પલની અંદર સરવાળો શોધવાનો છે અને તફાવત આપેલો છે. એટલે આની આગળના દાખલામાં આ બે સરવાળો આપેલો હતો, તફાવત શોધવાનો છે. આ દાખલામાં તફાવત આપેલો, સરવાળો શોધવાનો છે. તો પહેલું ખબર કોણ? પ્રથમ પદ કેટલું? a બરાબર 17. a બરાબર 17. અંતિમ પદ એટલે an બરાબર 350. an બરાબર 350. ચલો પદોની સંખ્યા તફાવત એટલે d બરાબર 9. તફાવત d બરાબર 9. પદોની સંખ્યા એટલે n બરાબર શોધો અને સરવાળો એટલે શું? Sn બરાબર શોધો. સરવાળો એટલે કુલ Sn શોધો. એટલે પહેલા આપણે શું કરીએ? an પરથી n શોધી કાઢીએ ને n પરથી Sn શોધીએ. બરાબર છે. પ્રથમ પદ 17, અંતિમ પદ એટલે an બરાબર 350, પદોની સંખ્યા શોધવાની, તફાવત d 9 અને સરવાળો Sn શોધો. ચાલો પહેલું ખબર કોણ છે? an. આમાં an પરથી જ આપણને n મળશે. ચાલો a નું સૂત્ર શું? an બરાબર કેટલા? 350. n બરાબર કેટલા? 350. ચલો a નું સૂત્ર શું? n ના છેદમાં 2 2a પ્લસ n-1d બરાબર 350.
બરાબર છે. a નું સૂત્ર છે કે 2a n ના છેદમાં 2 2a plus n minus 1d બરાબર 350. ચાલો હવે આપણને એમાં ખબર કોણ છે? a ખબર અને d ખબર છે. બે વસ્તુ મૂકી દઈએ. n ખબર નથી, n ના છેદમાં 2. ચાલો a કેટલો? 17. 17 2a એટલે 17 ગુણ્યા 2, 17 દુ 34, n minus 1 બેઠા. d કેટલો? 9. એટલે d બરાબર કેટલો? 9 બરાબર 350. d બરાબર 9 એટલે a ની કિંમત 17 મૂકી, 17 ગુણ્યા 2 34, d બરાબર 9 અને n શોધવાના છે 350. ચાલો તો કેવી રીતે કરીએ આપણે પેલા? હવે મિત્રો આ બેને કાલે જે ઉપર લઈ જઈએ એટલે n બેઠો 34 પ્લસ 9 એકુ 9n અને 9 એકુ 9 બરાબર 335 દુ 700. 350 ગુણ્યા 2 ભાગાકાર, પેલી સાઈડ જતા ગુણાકારમાં એટલે 350 ગુણ્યા 2 કેટલા? 700. એટલે 34 પ્લસ n માઇનસ 1 એટલે 9n માઇનસ 9 બરાબર 350 ગુણ્યા 2 કેટલા? 700. ચાલો હવે શું કરીએ? હવે n બેઠો 34 માંથી 9 જાય કેટલા રહે? 27 પ્લસ 9n બરાબર 700. બરાબર છે. n બેઠો બરાબર છે 34 માં 9 જાય કેટલા રહે? 27. 27 ને નહીં 27 ની થાય 34 માંથી 9 જાય કેટલા રહે? 25 કારણ કે 25 ને 9 34 બરાબર ને? 25 વત્તા 9 એટલે 34 માં 9 જાય એટલે 25 પ્લસ 9 બરાબર કેટલા? 700. હવે શું કરીએ? ગુણાકાર કરીએ. 25 એકુ 25n 9 એકુ 9n નો વર્ગ બરાબર કેટલા? 700. ચાલો સમીકરણ બનાવશું. જોજો 9n નો વર્ગ વત્તા 25n માઇનસ 700 બરાબર 0. જો મિત્રો થોડોક મુશ્કેલ દાખલો આવી ગયો. હવે આનું આ સમીકરણ લાવવું બહુ અઘરી વસ્તુ છે. સો 25n માઇનસ 9n નો વર્ગ બરાબર 700. 9n નો વર્ગ વત્તા 25n માઇનસ 700 બરાબર 0. હવે 700 ગુણ્યા 9 કરવાના અને બાદબાકી કેટલા લાવવાના? 25 લાવવાના. 700 ગુણ્યા 9 કરવાના બાદબાકી કેટલા લાવવાના? 25 લાવવાના. બરાબર છે. હવે જરાક એકવાર રકમ જોઈ લો. પ્રથમ પદ 17, અંતિમ પદ 350, તફાવત 9, તો n અને sn શોધો. યસ. ચાલો તો an કેટલો છે? 350. તો પહેલા સૌથી આ દાખલો કરતા પહેલા આપણે an બરાબર 350 મૂકી દઈએ. an બરાબર 350. an બરાબર શું? 350. ચાલો a નું સૂત્ર શું? a plus n minus 1d બરાબર 350. બરાબર છે. ચાલો ઓકે. an પરથી જ મિત્રો આ બધી વસ્તુ મળશે. બરાબર છે. an બરાબર કેટલો? 350. n બરાબર કેટલો? 350. a plus n minus 1d બરાબર 350. બરાબર કેટલો? 350. રેડી? ચાલો એમાં a કેટલો છે? 17. a કેટલો છે? 17. a બરાબર 17. a બરાબર શું? 17. ચાલો n minus 1d એટલે n શોધવાનો છે. d કેટલો છે? 9 બરાબર 350. રેડી? ચાલો હવે કેટલા થાય? અને આમ લાવી દો એટલે કે n minus 1d d 9 350 minus 17 એટલે કે n minus 1 9 બરાબર 333. ચાલો રેડી? n minus 1d બરાબર કેટલા? d બરાબર કેટલો? 9 બરાબર છે. ચાલો એટલે n minus 1 9 બરાબર 350 વત્તા 17 પેલી ઓછા 17 એટલે કે n minus 1 9 350 માંથી 17 જાય એટલે 333. 9 કા જાય નીચે એટલે શું થાય? n minus 1 333 છેદમાં 9. n minus 1
બરાબર કેટલા થાય? ચલો 9 ટાલી 27 6 બચ્યા 9 સતામ 63 બરાબર થઈ ગયા 9 ટાલી 27 6 બચ્યા એટલે 3 9 સતામ 63 ચલો ઓછા 1 પ્રેશર વત્તા 1 અને કૌંસ છોડી કાઢીએ ઓછા 1 પેલે વત્તા 1 એટલે n બરાબર કેટલા આવ્યા 38 n કેટલા આવ્યા 38 એટલે કુલ સંખ્યા 38 આવી હવે શું કરવાનું છે 38 પદોનો સરવાળો n 38 આવ્યા હવે sn જોઈએ છે એટલે sn n ના છેદમાં 2 2a પ્લસ n માઇનસ 1d હવે n આવી ગયો 38 an પરથી n મળ્યો a ના સૂત્રમાં આપણે a અને d ની કિંમત મૂકી a અને d ની કિંમત મૂકી એટલે એના પરથી કોણ આવ્યો n આવ્યો n કેટલો 38 હવે એ 38 ને આપણે sn માં મૂકીએ sn n 38 છે એટલે n કેટલો 38 એટલે n મૂકી 38 એટલે s 38 બરાબર 38 છેદમાં 2 n 38 છેદમાં 2 2a a કેટલો 17 a કેટલો 17 17 દુ 34 17 n a કેટલો 17 17 ગુણ્યા 2 કેટલો 34 n કેટલો 38 38 માઈનસ 1 કેટલો 37 અને d કેટલો છે 9 જોજો 19 રેડી sn n ના છેદમાં 2 2 n 1d n આવ્યો 38 એટલે n 38 એટલે 38 ભાગ્યા 2 a કેટલો 17 17 દુ 34 n 1 38 1 37 d કેટલો 9 ચાલો 38 ભાગ્યા 2 19 34 પ્લસ 37 ગુણ્યા 9 9 સતામ 63 નો તગડો વડી ચડી 1 9 3 27 ને 1 28 283 9 સતામ 63 તો તગડો વડી ચડી 6 થાય 9 સતામ 63 નો 3 વડી ચડી 6 9 સતામ 63 9 ટાલી 27 ને 6 33 333 થાય મિત્રો 333 થાય ને 33 37 નવા 333 37 નવા 333 આવ્યો આ જે 37 નવા 333 કિલો ટેક છે બરાબર હવે 333 19 હવે 4 333 પ્લસ 34 7 6 367 કેટલા થાય 367 4 ને 3 7 3 ને 3 6 367 હવે 367 ગુણ્યા 19 મિત્રો જરા ગુણાકાર ભાગાકાર થોડો મઠાવે છે આમાં ગુણ્યા 19 ચલો 0 7 6 3 9 સતામ 63 નો ત્રોગડો વડી ચડી 6 9 6 54 ને 6 60 વડી ચડી 6 9 3 27 ને 6 33 69 73 આવ્યો જવાબ ફરી એકવાર 300 ગુણ્યા 19 0 7 1 7 6 3 9 63 6 9 54 ને 6 60 6 9 27 ને 6 33 એટલે 6900 ને મિત્રો 73 SN આવ્યો SN કેટલો આવ્યો 6963 એટલે 6973 છે 6973 તો મિત્રો આ રીતે આપણે an પરથી n શોધો n પરથી sn શોધો sn 38 રીતે મિત્રો ચોક્કસ આશા રાખું છું કે આ રીતે ચોક્કસ તમને આવડી ગયો હશે થેન્ક યુ વેરી મચ